ફ્રેન્ડ્સ, કેમ છો? જાગૃત અવાજમાં તમારું સ્વાગત છે. હું છું યામી ઠક્કર. આજે હું વાત કરવા જઈ રહી છું અબાઉટ ટેકિંગ લેક્ચર્સ થર્ડ સેમેસ્ટરના, એસ્પેશિયલી સિવિલ એન્જિનિયરિંગ, જેમાં મારું સ્પેશિયલાઇઝેશન છે. તમને બધાને ખ્યાલ જ હશે, મેં મારું બેચલર્સ કર્યું છે ફ્રોમ MSU વડોદરા સિવિલ એન્જિનિયરિંગમાં, અને ત્યારબાદ ગેટ ક્વોલિફાય કરીને મેં માસ્ટર્સ કર્યું છે ફ્રોમ NIT સુરત ઇન ધ ફિલ્ડ ઓફ અર્બન પ્લાનિંગ. હવે આ એક્સપિરિયન્સ જોડે મારી ઈચ્છા છે કે હું જે છોકરાઓ સિવિલ એન્જિનિયરિંગના છે, સ્પેશિયલી હાલમાં થર્ડ સેમેસ્ટરમાં જે છે, એ લોકોના સબ્જેક્ટ્સ હું અનએકેડમી જેવા પ્લેટફોર્મ પર ભણાવું. અનએકેડમી પ્લેટફોર્મ એવો પ્લેટફોર્મ છે જ્યાં આગળ તમે અટેન્ડ કરશો મારો લેક્ચર લાઈવ, અને જો તમને ડાઉટ્સ આવે ઇન ધ મિડલ ઓફ ધ લેક્ચર તો તમે મને લાઈવ ચેટમાં પૂછી પણ શકો છો. એ પ્રોવિઝનના લીધે જ અમે અનએકેડમી એઝ અ પ્લેટફોર્મ ચૂઝ કર્યું છે તમને ભણાવવા માટે. જો તમારે એના લેક્ચર્સની લિંક જોઈએ, કયા દિવસે કયો લાઈવ લેક્ચર છે, તો એના માટે આપણે બનાવ્યા છે વોટ્સએપ ગ્રુપ્સ, જેની લિંક અવેલેબલ છે ઇન ધ ડિસ્ક્રિપ્શન બોક્સ. આજના દિવસમાં હું જીઓ ટેકનિકલ એન્જિનિયરિંગ સ્ટાર્ટ કરવાની છું, જે બહુ જ બધા છોકરાઓને ડિફિકલ્ટ સબ્જેક્ટ લાગતો હોય છે, પાસ થવામાં ટફ લાગતો હોય છે. તો એના માટે થઈને ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ આપણે ડિસ્કસ કરશું ફ્રોમ એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ, અને બધી થિયરી વિથ કન્સેપ્ટ સમજશું. આજે સાંજે 7:30 નો લેક્ચર છે. જરૂરથી ગ્રુપમાં જોડાઈ જજો, એટલે તમને લિંક મળી જશે ફોર ધ લેક્ચર, અને કઈ રીતે લેક્ચરમાં એન્ટર થવું એની આખી પ્રોસિજર તમને વોટ્સએપ ગ્રુપમાં સમજાવી દઈશું, જેથી કરીને તમને આગળના બધા જ લેક્ચર્સ ફ્રી ઓફ કોસ્ટ જોવા મળે. ઓકે, અનએકેડમી સ્ટુડન્ટ્સને બિલકુલ ફ્રી ઓફ કોસ્ટ લેક્ચર જોવા દે છે. ધેટ ઇઝ ધ રીઝન વી હેવ ચોઝન ધીસ પ્લેટફોર્મ. ઓકે, એટલે જરૂરથી વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જજો. આ વાત થઈ જીઓ ટેકનિકલ એન્જિનિયરિંગ સિવાય BTP, BCP જેવા સબ્જેક્ટ્સ અને મોસ મેકેનિક્સ ઓફ સોલિડ્સ, દેટ ઇઝ સ્ટ્રેન્થ ઓફ મટીરિયલ સબ્જેક્ટ્સ ઓલરેડી ચાલુ છે ભણાવવાના. તો યસ, ડુ ગેટ કનેક્ટેડ ઇન ધ વોટ્સએપ ગ્રુપ, બધા બીજા સબ્જેક્ટ્સની ડિટેલ્સ માટે પણ. ઓકે, બાય.